વાત કરીએ સુરતથી. સુરતના અડાજણ વિસ્તારનો ડ્રોન વિડીયો સામે આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો લોકડાઉનનું ઉલ્લંઘન કરતા જોવા મળ્યા અને ધાબા પર જાણે કે મહેફિલ માણતા હોય તેવી તસવીરો સામે આવી. અને જ્યારે ડ્રોન ત્યાં પહોંચ્યું અને ડ્રોન જોતાની સાથે જ લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. સુરતનો આ વિડીયો સામે આવ્યો છે અડાજણ વિસ્તારનો, કે જ્યાં લોકડાઉનનું ભંગ કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો અહીં ધાબા પર જાણે કે મહેફિલ માણતા હોય તે પ્રકારની તસવીરો સામે આવી. ડ્રોન દ્વારા સતત શહેર ઉપર સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે અને આ લોકોની નજર જેવી ડ્રોન પર પડી તે સાથે જ તેઓએ ભાગદોડ કરી મૂકી. તો આપણે જણાવી દઈએ, ક્યાંક ભજીયા પાર્ટી ધાબા ઉપર કરવામાં આવી રહી છે તો ક્યાંક મહેફિલ જમાવવામાં આવી રહી છે. અને લોકડાઉનનો અને કલમ 144 નું ઉલ્લંઘન અહીં થતું જોવા મળી રહ્યું છે. ત્યારે સુરતમાં ફરી એકવાર આ વિડીયો સામે આવ્યો છે. પહેલા ભજીયા પાર્ટીનો વિડીયો સામે આવ્યો હતો કે ધાબા ઉપર ભજીયા પાર્ટી કરવામાં આવી હતી, તેમાં પણ ડ્રોન કેમેરા મારફતે તે લોકો સામે કાયદેસરના પગલા તંત્ર દ્વારા લેવામાં આવ્યા છે. ત્યારે ફરી એકવાર આ પ્રકારની જ તસવીરો સામે આવી છે. સુરત શહેરમાં સતત ડ્રોનથી સર્વેલન્સ અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, સર્ચ કરવામાં આવી રહ્યું છે. અને તે દરમિયાન જે તસવીરો સામે આવી છે તે ખૂબ જ ચિંતાજનક છે. માત્ર એક જગ્યાની વાત નથી, ઠેર ઠેર ધાબા ઉપર આ પ્રકારની મહેફિલો જાણે કે જામતી હોય તેવી તસવીરો અહીં સામે આવી રહી છે. લોકડાઉનનું પાલન સુરતની જનતા નથી કરી રહી. ધાબા ઉપર બધા એકઠા થાય છે, ભેગા થાય છે અને લોકડાઉનનું ઉલ્લંઘન કરી રહ્યા છે, કલમ 144 ઉલ્લંઘન કરી રહ્યા છે. ડ્રોન સર્વેલન્સમાં તમામ હકીકત જે સામે આવી છે તે ખૂબ જ ચિંતાજનક છે. કારણ કે લોકો જે સોશિયલ ડિસ્ટન્સ છે તે નથી પાળી રહ્યા અને તેના કારણે કોરોનાનું સંક્રમણ વધવાની શક્યતાઓ પણ છે, જોખમ પણ વધી જાય છે. સુરતમાં સતત કોરોના પોઝિટિવ કેસનો આંકડો પણ જે રીતે વધી રહ્યો છે તેને જોતા તસવીરો ચિંતાજનક કહી શકાય. ત્યારે જોડાઈએ સંવાદદાતા બળદેવ સુથાર સાથે. બળદેવ, પહેલા ભજીયા પાર્ટીની તસવીરો સામે આવી હતી, કાર્યવાહી થઈ, છતાં પણ જાણે કે જે દ્રશ્યો સામે આવ્યા છે સુરતની જનતા નથી સમજી રહી. જે રીતે સુરતની વાત કરીએ તો લોકડાઉનની જે સ્થિતિ છે તેને અમલ કરવા માટે સુરત પોલીસ રાત દિવસ એક મહેનત કરી રહી છે. અત્યારે સુરત પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ જે શરૂ કરવામાં આવ્યો હતો, સૌ પ્રથમ ગુજરાતની અંદર કે ડ્રોનની નજર થી લોકોને જે લોકડાઉનની જે સ્થિતિ છે તેને અમલ કરવા માટે, ત્યારે સુરતના અડાજણ વિસ્તારની અંદર એક જે ડ્રોનના વિઝ્યુઅલ જે સામે આવે છે તે દ્રશ્યો જોઈએ છે તો એ પ્રમાણે લાગી રહ્યું છે કે બે દિવસ અગાઉ જે સુરત પોલીસ દ્વારા જે ડ્રોન ફેરવવામાં આવ્યું હતું તેની અંદર મોટી સંખ્યામાં જે બિલ્ડિંગની ઉપર રહેતા લોકો પોતપોતાની રીતે જે કામમાં વ્યસ્ત અથવા તો કોઈ ને કોઈ પ્રવૃત્તિ સાથે ટોળા સાઈ કરતા હોય તેવો નજરો જોવા મળે છે. જ્યારે ડ્રોન જ્યારે બિલ્ડિંગની ઉપર જાય છે ત્યારે મોટી સંખ્યામાં જે હાજર લોકો નીચે ભાગતા પણ આ દ્રશ્યોમાં જોઈ શકાય છે.